દાળ ભાત શાક અને રોટલી આપણે દરેક ગુજરાતીના ઘરમાં રોજ બને. ગુજરાતમાં રોટલી લઈ લ્યો, રાજસ્થાનમાં દાલ બાટી લઈ લ્યો, કે પછી પંજાબમાં ભટુરે કે કુલચા, અને બિહારમાં લીટ્ટી ચોખા. ટૂંકમાં નોર્થ ઇન્ડિયા અને વેસ્ટ ઇન્ડિયામાં મુખ્ય ખોરાક છે ઘઉં, ને આ બધી વસ્તુ ઘઉંમાંથી બને છે. ઇવન તમે વિદેશમાં જાઓ તો ત્યાં પીઝા, પાસ્તા છે, બ્રેડ છે, આ દરેકમાં ઘઉં હોય છે. એટલે કે 70% લોકો ઘઉં એનો મુખ્ય ખોરાક છે. અને માર્ચ, એપ્રિલ અને મે મહિનો એટલે ઇન્ડિયામાં અને ખાસ તો ગુજરાતમાં આખા વર્ષ માટે ઘઉં ભરવાની સિઝન છે. એટલે ગૃહિણીઓ ઘઉં લઈ આવે અને પછી તેને કઈ રીતે આખું વર્ષ સાચવે કે જેથી તે સારા રહે. પરંતુ ગૃહિણીને કન્ફ્યુઝન ક્યાં હોય છે કે આપણે ઘઉં કેવા પસંદ કરવા. ઘણી જાતો તમને જોવા મળે માર્કેટ યાર્ડમાં જાઓ ને એટલે. તો પસંદ કઈ રીતે કરવા? તો સૌથી પહેલીની જરૂરિયાત એવી હોય છે કે આપણે એવા ઘઉં પસંદ કરીએ કે જેથી આપણા પરિવારનું સ્વાસ્થ્ય જળવાઈ રહે, સ્વાદ જળવાઈ રહે, અને ખાસ તો રોટલી કે જે ફૂલીને દડા જેવી બને. તો આવી રોટલી બને ને તો જ સાચા ઘઉં કહેવાય છે. તો આજના વિડીયોમાં આપણે ઘઉં કઈ રીતે સાચવવા, કઈ રીતે પસંદ કરવા, અને માર્કેટમાં કેટલી પ્રકારની જાત મળે છે એ બધું જોશું. આ બધી માહિતી મેં મારા અનુભવ પ્રમાણે મારા વડીલો પાસેથી જાણીને અને માર્કેટિંગ યાર્ડમાં જઈ અને મેળવી છે. આ સિવાયની માહિતી જો તમારી પાસે હોય ને તો તમે મને જરૂરથી જણાવજો, અને એના વિશે પણ આપણે જાણશું. તો આજના વિડીયોમાં આ બધી આપણે ઉપયોગી માહિતી જોઈએ. સૌથી પહેલાં લઈશું લોકવન ઘઉં. ઓછી સિંચાઈમાં એટલે કે ઓછા પાણીમાં ઉગતા આ લોકવન ઘઉં છે એ દાણો સહેજ લાંબો હોય છે. એટલે કે અહીં જુઓ, આ ભાલિયા ઘઉં છે એના કરતાં થોડો નાનો દાણો હોય છે આ લોકવન ઘઉંનો. જ્યારે આ શરબતી ટુકડી છે એના કરતાં દાણો થોડોક લાંબો હોય છે, પરંતુ આનો કલર થોડો ભૂરાશ પડતા ઉપરનો હોય છે. ભારતના લગભગ દરેક રાજ્યોમાં આ ઉગે છે, અને ગુજરાતમાં ખાસ ભાવનગર પટ્ટામાં આનું ઉત્પાદન થાય છે. લોકવન ઘઉંને મિલબર ઘઉં પણ કહેવાય છે. આ ઘઉંમાં સૌથી વધારે ગ્લુટેન અને સૌથી ઓછું ફાઇબર અને પ્રોટીન હોય છે, માટે તે કિંમતમાં બીજા બધા ઘઉં કરતાં થોડા વધારે સસ્તા હોય છે. કિંમત અંદાજે 20 થી 30 રૂપિયા વચ્ચે કિલોનો ભાવ હોય છે. અને આ લોકવન ઘઉં થોડા એવા ભૂરા હોવાથી તેની રોટલી તો કૂણી થાય છે, પણ કલરમાં થોડી એવી ડાર્ક બને છે. માટે જ આ લોકવન ઘઉંનો ઉપયોગ છે ને તે મેંદો બનાવવામાં અને બેકરી ઉદ્યોગ એટલે બેકરીની આઇટમ બનાવવામાં વધારે થતો હોય છે. સૌરાષ્ટ્રમાં ફક્ત અમરેલી જિલ્લામાં જ ઉગાડવામાં આવતા આ બંસી ઘઉં છે. એકદમ લાંબો દાણો અને એકદમ ઉજળો દાણો હોય છે. સાથે આ ઘઉંને જવિયા ઘઉં પણ કહેવામાં આવે છે, કારણ કે તેમાં જવ જેટલું જ ફાઇબર હોય છે અને ગ્લુટેન સાવ ઓછું હોય છે, જેથી તે એકદમ જલ્દી પચી જાય છે. અને લોટ ત્યારે રોટલીનો લોટ ત્યારે બાંધો ને ત્યારે તેમાં મોણ ના ઉમેરો અથવા ઓછું ઉમેરો ને તો પણ એકદમ રોટલી સોફ્ટ બને છે. માટે જ આ ઘઉં છે જે બંસી ઘઉં રજવાડી બંસી ઘઉં કહેવાય છે. અને આની કિંમત છે ને તે સૌથી મોંઘા એટલે 70 થી 80 રૂપિયા કિલોની વચ્ચે ભાવ હોય છે. પરંતુ અત્યારે તે નહીવત પ્રમાણમાં ઉગાડવામાં આવે છે અને તેનું વેચાણ પણ એકદમ નહીવત થઈ ગયું. ભારતમાં અને ખાસ કરીને ગુજરાતમાં સૌથી વધારે ઘઉં ખવાતા ઘઉં હોય તો તે છે શરબતી ટુકડા. ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં એમપીમાંથી આવતા, એમપીના સિહોરી પ્રદેશમાંથી આવતા શરબતી ટુકડા પ્રખ્યાત છે. જ્યારે સૌરાષ્ટ્રમાં ત્યાં જ ઉગતા ટુકડા ઘઉં પ્રખ્યાત છે. ટુકડા, ટુકડી, શરબતી, એમપી શિહોરી શરબતી, આ બધા નામ તરીકે પ્રખ્યાત આ ઘઉં છે તે વજનમાં જો દાણો જુઓ, આ નાનો છે વજનમાં, તે એકદમ લચકા જેવો હોય છે, સાથે જ કલરમાં ગોલ્ડન કલરનો હોય છે. માટે ગોલ્ડન શરબતી ઘઉં પણ આને કહેવામાં આવે છે. તેની સાથે આ દાણો છે એ મીઠો હોય છે. તેના ગુણોમાં જોઈએ ને તો તેમાં ફાઇબરનું પ્રમાણ ઓછું હોય છે, જ્યારે પ્રોટીન અને ગ્લુટેનનું પ્રમાણ વધારે હોય છે. માટે રોટલી છે ને તે એકદમ કલરમાં ઉજળી અને સોફ્ટ બને છે. અને કિંમતમાં જોઈએ ને તો તે 40 થી 50 રૂપિયા સુધીની અલગ અલગ કિંમતમાં મળતા હોય છે. માર્કેટિંગ યાર્ડમાં હું ટુકડી ઘઉં લેવા ગઈ તો ત્યાં આવી આટલી બધી અલગ અલગ જાત અને આનાથી પણ વધારે અલગ પ્રકાર જોવા મળ્યા, અને તેના નામ પણ એટલા જ બધા ઇન્ટરેસ્ટિંગ છે. શરબતી રજવાડી છે, મોરપંખ છે, બેબી ડોલ, નાનાજી, સનબ્રાન્ડ, ભોજન સમ્રાટ, આવા અનેક નામથી શરબતી ટુકડી ઘઉં આપણને જોવા મળે છે. અને સૌથી વધારે પ્રખ્યાત આ ઘઉં છે અને ઉપયોગમાં લેવાતા ઘઉં પણ આ છે. હવે લઈશું ભાલિયા ઘઉં. ગુજરાતના ખંભાતના અખાતમાં ઉત્તરે આવેલા વિસ્તાર ભાવનગર અને અમદાવાદ જિલ્લાના મળી અને 95 ગામોનો સમૂહ વડે બનતો દરિયાકાંઠાનો અને સવાના પ્રકારના ઘાસના મેદાનોનો ધરાવતો વિસ્તાર છે ને તે ભાલ પ્રદેશ તરીકે ઓળખાય છે. અને તેમાં ઉગાડાતા ઘઉંને આવા ભાલિયા ઘઉં કહેવાય છે. ભાલિયા ઘઉંને દાઉદ ખાની ઘઉં પણ કહેવાય છે, અને સ્થાનિક ભાષામાં
કોરાટ, કઠિયા, ચાસિયા ઘઉં પણ તરીકે પણ ઓળખાય છે. ભાલિયા ઘઉંનો દાણો છે ને તે આવો લાંબો, સફેદ અને કઠણ અને ભરાવદાર હોય છે. તેમાં પ્રોટીનનું પ્રમાણ છે ને તે બીજા ઘઉં કરતાં ડબલ હોય છે, એટલે કે ટુકડા અને લોકવન કરતાં વધારે હોય છે. માટે આ કિંમતમાં પણ ટુકડા અને લોકવન કરતાં 1.5 કે ડબલ ભાવના હોય છે. કિંમત જોઈએ ને તો અંદાજે 60 થી 65 રૂપિયા વચ્ચે કિલોનો ભાવ હોય છે. આ ઘઉંમાંથી લાડવા, ચૂરમું, લાપસી, ભાખરી વગેરે ખૂબ જ સ્વાદિષ્ટ બને છે અને રોટલીમાં પણ મોણ નાખવાની જરૂર નથી રહેતી અને લાંબો સમય સુધી રોટલી છે ને તે એકદમ કૂણી બને છે. અહીં તમે આ જોયું ને કે ઘઉંની પ્રચલિત જાત કઈ કઈ છે જે સૌથી વધારે ઉપયોગમાં લેવાય છે. આ સિવાય સુરતમાં અને પંજાબમાં બ્લેક વ્હીટ એટલે કે કાળા ઘઉંનું સંશોધન પણ થયું છે કે જે ઇમ્યુનિટી સિસ્ટમ માટે છે ને બહુ જ સારા કહેવાય છે, પરંતુ હજી એટલા બધા પ્રચલિત નથી. આ સિવાય મિડલ ઇસ્ટ કન્ટ્રીમાં દુરમ વ્હીટ જે પાસ્તા વ્હીટ તરીકે પણ ઓળખાય છે, પાસ્તા મેક્રોની બનાવવા માટે, એ પણ પ્રખ્યાત છે. પણ આ સિવાય લોકલ બીજા કયા પ્રકાર છે જેની જાણકારી તમને છે, મને કદાચ નથી, તો એ જરૂરથી તમે કોમેન્ટ બોક્સમાં લખી અને શેર કરજો. તમને માનવામાં નહીં આવે પણ તમારી કોમેન્ટમાંથી હું ઘણી બધી રેસીપી શીખી છું, બનાવી છે અને તમારી માહિતી છે ને હું મારા વિડીયોમાં ઉમેરું છું અને ઉપયોગી લાગે છે. પણ હવે આપણે આ બધા ઘઉં, કોઈ પણ ઘઉં છે એ આખું વર્ષ માટે કઈ રીતે સાચવવા અને એમાં જીવાત ના પડે અને આખું વર્ષ સારા અને સ્વાદિષ્ટ રહે તે માટેની રીત જોઈએ. પસંદગી પ્રમાણે ઘઉં ભાલિયા લો, ટુકડી કે પછી લોકવન કે પછી બંસી લો. આખું વરસ સાચવવા સમયે નાની નાની બાબતોનું ધ્યાન રાખો ને તો ઘઉં છે ને તે આખું વરસ સારા રહે છે અને તેમાં જીવાત પણ નથી પડતી. અહીં આખું વરસ સાચવવા માટે અમે એમપીના શરબતી ટુકડી ઘઉં લઈએ છીએ. અહીં મને 25-25 કિલોના બાચકા એટલે 25 કિલોના પેકિંગમાં ઘઉં મેં લીધા છે. તો તૈયાર પેકિંગનું આપણે પહેલાં આ રીતે ઉપરથી ખોલી લઈએ. અહીં જુઓ, ટુકડી શરબતી ઘઉં છે. પ્રથમ નીચે પાથરેલા ચટાઈ પર 25 કિલો ઘઉંનું પેકિંગ છે ને તે ખાલી કરી લઈએ. અને બધા જ ઘઉંને બહાર કાઢી લેવાના છે. ઘઉં બહાર કાઢ્યા પછી આ જુઓ, એક સરખા શરબતી ટુકડી ઘઉં છે. દાણો પણ જોઈ શકો છો કે એકદમ એક સરખો, વજનમાં ભારે લચકા જેવો મોટો અને સોનેરી દાણો છે. હાથ વડે મસળતા પણ એક સરખા સુકાયેલા કડક દાણા છે. જેનો અવાજ આવે છે ને એના પરથી તમને ખ્યાલ આવી જશે કે કેવો સરસ દાણો છે. વળી આ ઘઉં હાથમાં ક્યાંય ચીપકતા પણ નથી. તેના ઉપરથી ખ્યાલ આવે કે આ એક સરખા ખનકતા દાણા છે ને આમાં ક્યાંય પણ ભેજ નથી. માટે આજે મેં આ ઘઉં તડકે સૂકવવા નથી રાખ્યા. પણ તમે જો દરિયા કિનારે ભેજના વિસ્તારમાં રહેતા હોય ને તો ટેરેસ પર તડકામાં બધા ઘઉંને તપાવવા માટે 4 થી 5 કલાક રાખવાના, જેથી ઘઉંમાં જો જરા પણ ભેજ હોય ને તો તે દૂર થઈ જાય અને ઘઉં આખું વરસ માટે ખરાબ ના થાય. અત્યારે માર્કેટમાં ઘઉં છે ને તે લગભગ વીણેલા અને કાકરી પથ્થર વગરના ચોખ્ખા જ આવે છે. છતાં પણ ગૃહિણી હોય ને એટલે વર્ષભર ઘઉં સાચવવા માટે એક વખત તો જરૂરથી ચાળીએ અને ચોખ્ખા કરીએ. અહીં મેં ઘઉં ચાળવા માટે એક પોળા વાસણ સાથે ઘઉં ચાળવાની ચાળણી લીધી છે. સાથે ચડાયેલા ઘઉં ઉમેરવા માટે એક મોટું પોળું તપેલું પણ લીધું છે. હવે કોથળામાંથી કાઢેલા ઘઉંમાંથી ચાળણીમાં સમાઈને એટલા ઘઉં છે ને તે ઉમેરી દઈશું અને આ રીતે ચાળી લેવાના છે, જેથી ઘઉંમાં જો નાનો દાણો હોય અથવા તો કચરો હોય કે પથ્થર હોય કે ઘઉંની ફોતરી હોય બધું સરસ ચડાઈ જાય. અહીં આ ઘઉં મેં વીણેલા જ લીધા છે, માટે અંદર ક્યાંય કચરો પણ નથી અને નાનો ઘઉંનો દાણો જ નથી, એટલે કે ઘઉંના દાણા છે ને તે એક સરખા છે. હવે આ ચાળેલા ઘઉંને પોળા તપેલામાં ઉમેરતા જવાના. આ જ રીતે ઘઉંને ચાળતા જઈશું અને મોટા તપેલામાં ઉમેરતા જઈશું. અહીં મેં એક મોટું તપેલું જે આખું ભરાઈ ગયું છે ને તેટલા ઘઉં ચાળી અને ચોખ્ખા કરી લીધા છે. આખું વરસ ઘઉં સારા રહે અને જીવાત વગરના રહે તેના માટે આ ઘણી અલગ અલગ રીતો છે, પણ હું ઘઉંને સાચવવા માટે એરડિયું એટલે કે દિવેલ કે પછી જેને કેસ્ટર ઓઇલ કહે છે ને તે આપું છું. અહીં એક મોટા તપેલામાં એટલે કે આશરે જેમાં 7 થી 8 કિલો ચાળેલા ઘઉં સમાયેલા છે તેમાં એક મોટો ચમચો દિવેલ ઉમેરી દઈશ. અહીં જુઓ, આ રીતે નીચેથી ઉપર ઘઉંને ચલાવતા જઈ અને દાણા દાણામાં દિવેલ મિક્સ થઈ જાય ને એ રીતે દિવેલ છે ને તે બધા ઘઉંમાં આપવાનું છે. અને ઘઉંમાં દિવેલ આપવાનું માપ કહું ને તો 100 કિલોએ એટલે કે 5 મણ ઘઉંમાં ફિલ્ટર દિવેલ હોય ને તો તે 1 લીટર જોઈશે અને અત્યારે તો વળી ડબલ ફિલ્ટર એટલે કે થોડું પતલી કન્સિસ્ટન્સીનું દિવેલ આવે છે. તો આ દિવેલ થોડું વધારે એટલે કે 1.25 થી 1.5 લીટર જેવું દિવેલ જોઈશે.
તો ઘઉંનો દાણે દાણો છે ને તે દિવેલ વડે એકદમ સરસ કવર થઈ જશે. ઘણા ઘરોમાં એરડિયા સાથે એટલે કે દિવેલ સાથે બોરિક પાવડર મિક્સ કરી તે પણ ઘઉંમાં આપતા હોય છે, અથવા માર્કેટમાં મળતી રેડીમેડ ઘઉંની થેપલી કે ટેબ્લેટ આવે છે ને તે પણ ઉમેરતા હોય છે. પણ સૌથી સાદું અને કોઈ પણ નુકસાન વગર અને સાઈડ ઇફેક્ટ વગર ઘઉં ઉપર એરડિયું એટલે કે દિવેલ આપો ને એ સલામત છે અને એકદમ નિર્દોષ રીત છે. આખો વર્ષ અનાજ સાચવવા માટે આપણે મોટા ભાગે એલ્યુમિનિયમ કે સ્ટીલની વપરાતી કોઠી એટલે કે કન્ટેનર વાપરતા હોઈએ છીએ. અહીં મારે એલ્યુમિનિયમનું કન્ટેનર છે જે મેં પાણીથી સાફ કરી અને કોરું કરી 1 થી 1.5 દિવસ માટે અંદરથી તપી જઈને તે રીતે તડકામાં રાખ્યું હતું. ત્યારબાદ કન્ટેનરના તળિયે હવે પ્લાસ્ટિક ગોઠવી દીધું છે. જો દરિયા કિનારે ભેજવાળા વાતાવરણમાં રહેતા હોય ને તો કન્ટેનરમાં ડાયરેક્ટ ઘઉં ભરવાના બદલે મોટી સાઇઝની પોલિથીન બેગ હોય ને તે કન્ટેનરમાં ગોઠવી દેવાની અને તેમાં દિવેલ આપેલા ઘઉં ભરવાના. અહીં મેં નીચે આ રીતે પોલિથીન ગોઠવી દીધા પછી હવે દિવેલ આપેલા એક તપેલું ઘઉં છે ને તે કન્ટેનરમાં આ રીતે ઉમેર્યા છે. અહીં મારે 50 કિલોનું કન્ટેનર છે, તો ધીમે ધીમે બધા ઘઉં ચાળી વીણી અને ત્યાર પછી આ કન્ટેનરમાં ઉમેરતા 25 કિલો ઘઉં હોવાથી આ અડધું કન્ટેનર ભરાયું છે. આ ઘઉંને દિવેલ તો આપ્યું છે, છતાં પણ જો એકદમ સરસ રીતે આ ઘઉં સાચવવા હોય ને તો તેના માટે કડવા લીમડાની પાન સહિત ડાળીઓ હોય ને તે બધા ઘઉં ઉમેર્યા પછી માત્ર ઉપરની બાજુએ જ આ રીતે ગોઠવી દેવાની. આ પાન ઓટોમેટિક જ તેમાં સુકાઈ જશે અને આખા વર્ષ માટે ક્યારેય પણ ઘઉંમાં જીવાત નહીં પડે. ત્યાર પછી ઢાંકણ ઢાંકી કન્ટેનરને એરટાઇટ પેક કરી દેવાનું અને ઘરમાં સ્ટોર રૂમ કે કિચનમાં જ્યાં પણ રાખતા હોય ને કન્ટેનર ત્યાં ગોઠવી દેવાનું અને જ્યારે જોઈએ ને ત્યારે એ પ્રમાણે ઘઉં કાઢી લેવાના અને ફરી પાછું કન્ટેનર છે ને તે એરટાઇટ પેક કરી દેવાનું, જેથી વર્ષભર ઘઉં એવા સરસ જળવાઈ રહેશે. આજના વિડીયોમાં આપણે ઘઉં વિશેની લગભગ બધી માહિતી કવર કરી છે, જેમાં ઘઉંના પ્રકાર છે, તેને કઈ રીતે સાચવવા, તેમાં સારા સારા તત્વો કયા છે તે પણ આપણે જોયું. પણ આ સિવાય તમારી પાસે વધારે માહિતી હોય તો તે પણ કહેજો. એ સિવાય તમારા ઉપયોગી બીજા કયા પણ વિડીયો જોવા છે તે પણ કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. નેક્સ્ટ વિડીયોમાં આપણે નવી રેસીપી નવી જાણકારી સાથે ફરીથી મળીશું.